નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણ કન્યા વિદ્યા સંકુલ ગુંદરાન તેમજ શ્રી વિવેકાનંદ વિનય મંદિર તાલાલા ની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 8નો જે ફર્સ્ટ વિડીયો છે એની અંદર ત્રિકોણમિતિના જે ગુણોત્તરો છે, 6 મુખ્ય ગુણોત્તર, એની સમજૂતી આપણે મેળવી હતી અને તમે બધા વિદ્યાર્થી મિત્રોએ એની ખાસ તૈયારી કરી હશે અને એને પાકા કર્યા હશે. જે વિદ્યાર્થીઓ એ ફર્સ્ટ લેક્ચર નથી જોયો એ વિદ્યાર્થીઓ એ લેક્ચર ખાસ જોજો અને એના બધા જ જે ગુણોત્તરો છે ત્રિકોણમિતિય એ તૈયાર કરજો, જેથી કરીને આપણે હવે આજે જે આ વિડીયો જોવાનો છે એની અંદર તમને જે દાખલો સમજાવવામાં આવશે એ તમે વ્યવસ્થિત સમજી શકશો. તો આ લેક્ચરની અંદર આજે આપણે સ્વાધ્યાય 8.1 એમની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, એની રકમ શું આપેલી છે? ત્રિકોણ એબીસીની અંદર ખૂણો બી કાટખૂણો છે. તો આપણે અહીંયા આકૃતિ દોરી અને એની સમજૂતી મેળવીએ જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે. તો કાટકોણ ત્રિકોણ દોરશું આપણે. એની અંદર ખૂણો બી કાટખૂણો છે એમ આપણને આપેલું છે. જે કાટખૂણો છે ત્યાં આપણે બી દર્શાવશું. હવે એ અને સી આમાં કોઈ પણ સ્થાને તમે દર્શાવી શકો. અહીંયા એ મૂકીએ અને અહીંયા સી મૂકીએ. ખ્યાલ આવ્યો બધાને? બી કાટખૂણો છે એવું આપણને કીધેલું છે, એટલે અહીંયા જ્યાં કાટખૂણો આકૃતિની અંદર છે ત્યાં બી આપણે દર્શાવશું શિરોબિંદુ. ચાલો આગળ શું કીધું? એમાં એબી બરાબર 24 સેન્ટીમીટર અને બીસી બરાબર 7 સેન્ટીમીટર એવું કીધું છે. એબીનું માપ છે એ 24 સેન્ટીમીટર છે, એકમ આપણે અહીંયા દર્શાવતા નથી, અને બીસીનું માપ છે એ 7 સેન્ટીમીટર છે. આવું આપેલું છે. તો નીચેના ગુણોત્તર છે એ આપણે મેળવવાના કીધા. તો અહીંયા આપણને બે પરિણામ છે એ મેળવવાના કીધા. એમાં પહેલું છે સાઇન એ અને કોસ એ ગુણોત્તર છે એનું મૂલ્ય કેટલું તે મેળવો, અને બીજું સાઇન સી અને કોસ સી નું મૂલ્ય કેટલું છે તે મેળવો. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો, એકદમ સરળ છે, પણ એ પહેલાં તમને 6 ગુણોત્તર છે એના મૂલ્ય ખ્યાલ હોવા જોઈએ. જો તમને આ સાઇન એ ને કોસ એ ને થીટા 2, સાઇન થીટા ને કોસ થીટા ને એના ગુણોત્તરના આન્સર ખબર નહીં હોય તમને, તો આ લેક્ચર છે એ તમને નહીં આવડે. એટલે ખાસ પ્રથમ બધાએ 6 ગુણોત્તર છે એ પાકા કરો અને ત્યારબાદ જ આ વિડીયોની અંદર આગળ જોજો તમે. ચાલો હવે આપણે અહીંયા જે ગુણોત્તર મેળવવાના કીધા છે સાઇન કોસ ને, તો એ ગુણોત્તરનું મૂલ્ય આપણને ક્યારે મળશે? તો કે ત્રિકોણની ત્રણેય બાજુઓને માપ છે એની લંબાઈ તમને ખબર હોવી જોઈએ. ત્રિકોણના ત્રણેય બાજુઓના માપ ખબર હોવા જોઈએ. તો અહીંયા જુઓ, આપણી પાસે એબીનું માપ છે, બીસીનું માપ છે, પણ એસી અહીંયા જે કર્ણ છે આપેલી આકૃતિમાં એનું માપ આપણને ખબર નથી. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ આપણે શું કરવાનું? ત્રિકોણની અંદર ત્રણેય બાજુઓના માપ જો આપેલા હોય તો ગુણોત્તર સીધો આપણે મેળવવાની શરૂઆત કરશું, જે મેળવવાનું કીધું હોય એ. પણ જો એક બાજુનું માપ ખૂટતું હોય એમાં, તો પ્રથમ એ બાજુનું માપ મેળવવાનું. આ ખાસ યાદ રાખજો. તમને ત્રિકોણ કાટકોણ ત્રિકોણ જે આપેલો હોય, આપેલો રકમની અંદર આપવું હશે, આકૃતિ નહીં દોરેલી હોય, એટલે પ્રથમ શું કરવાનું? આકૃતિ દોરી એની ત્રણેય બાજુઓ એના માપ છે એ મેળવવાનું કામ કરવાનું. ઓકે, ચાલો તો પ્રથમ આપણે આ ત્રીજી બાજુનું માપ મેળવવું પડશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે શીખી ગયા છો, કાટકોણ ત્રિકોણની અંદર કોઈ પણ બાજુનું માપ ખૂટતું હોય, બે બાજુ આપેલી હોય અને ત્રીજી બાજુ એમાં ખૂટતી હોય, તો એનું માપ મેળવવા માટે કોનો પ્રમેય ઉપયોગી બને છે? વેરી ગુડ, પાયથાગોરસનો પ્રમેય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રથમ શું કરશું? પાયથાગોરસના પ્રમેય મુજબ કર્ણનું માપ મેળવશું અને ત્યારબાદ જે ગુણોત્તર મેળવવાના કીધા તે મેળવશું. ચાલો તો પાયથાગોરસનો પ્રમેય છે એના મુજબ આપણે ગણતરી કરશું. તો પાયથાગોરસનો પ્રમેય કયો છે? કર્ણની જે લંબાઈ છે એના વર્ગ બરાબર બાકીની બે બાજુઓની લંબાઈના વર્ગોનો સરવાળો થાય, જે તમે પાકું કર્યું હશે આગલા ધોરણોમાં. ચાલો તો અહીંયા કર્ણ તરીકે કઈ બાજુ આપી છે? એસી. તો એસી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ એબી સ્ક્વેર પ્લસ બીસી સ્ક્વેર. ખ્યાલ છે ને બધાને? પાયથાગોરસનું પ્રમેય મુજબ આપણે આ ઇક્વેશન છે એ બનાવેલું છે. ચાલો હવે એસીનું માપ આપણને આકૃતિની અંદર જુઓ દર્શાવેલું છે, આપેલું છે નથી, તો એસી આપણે મેળવવાના છે. એબીનું માપ કેટલું આપેલું છે? 24.
એનો વર્ગ અને બીસીનું માપ કેટલું આપેલું છે 7 એમનો વર્ગ. વિદ્યાર્થી મિત્રો અહીંયા વર્ગ છે તમને આવડતા હોવા જોઈએ. તો 24નો વર્ગ કેટલો થાય છે 576. વેરી ગુડ. અને 7નો વર્ગ કેટલો થાય છે 49. આ બંનેનું શું કરી નાખશું સરવાળો, એટલે ટોટલ કેટલા થયા વિદ્યાર્થી મિત્રો 625. તો 80² બરાબર આપણને 625 મળ્યા. તો આપણે 80 મેળવવું હોય તો વર્ગ સામે બાજુ આપીએ એટલે વર્ગમૂળમાં 625 થયા. તો 625નું વર્ગમૂળ વિદ્યાર્થી મિત્રો કેટલું થાય છે 25. સેન્ટીમીટરમાં છે 2 માપ, એટલે આ પણ સેન્ટીમીટરમાં મળશે આપણને. ખ્યાલ આવ્યો બધાને? તો પ્રથમ શું કરવાનું, આપણે આવા દાખલાને ત્રિકોણમિતિના દાખલાઓ આપણે સ્વાધ્યાય 8.1 કે કોઈ પણ સ્વાધ્યાય ગણતા હોય એમાં sin a cos a મેળવવાનું કહે અથવા આપેલું હોય tan a ને, તો ત્યારે પ્રથમ આપણે એની આકૃતિ દોરશું અને જે બે બાજુઓના માપ આપેલા હોય એ દર્શાવશું એમાં, અને બાકીની ખૂટતી બાજુનું માપ પાયથાગોરસના પ્રમેય મુજબ મેળવશું. ખ્યાલ આવ્યો બધાને? ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણી પાસે ત્રીજી બાજુનું માપ છે અહીંયા 25 સેન્ટીમીટર. હવે તમને જે અહીંયા ગુણોત્તરો મેળવવાના કીધા છે, જો ત્રિકોણની ત્રણેય બાજુના માપ તમને ખબર હોય તો કોઈ પણ 6 માંથી કોઈ પણ ગુણોત્તર તમને મેળવવાનો કહેશે તમને આવડી જશે. ચાલો તો પ્રથમ આપણે પહેલું જે પરિણામ છે એની ચકાસણી કરવા માટે sin a અને cos a આ બંને આપણે મેળવવાના છે. ચાલો તો એની અંદર પ્રથમ છે sin a. તો વિદ્યાર્થી મિત્રો આપણે જે ગુણોત્તરો જોઈએ એની અંદર થીટા આપણે બોલતા હતા, sin થીટા ને cos થીટા ને cosec થીટા ને sec થીટા ને tan થીટા ને cot થીટા ને. તો ત્યાં થીટા તરીકે જે ખૂણો આપેલો હતો ત્યાં આપણે અહીંયા થીટા તરીકે જુઓ એ ખૂણો લેવાનો છે, sin થીટા નથી લખ્યું, sin a લખ્યું છે. તો a એનો અર્થ કે ખૂણા a ના સાપેક્ષમાં ગુણોત્તરો છે આપણે મેળવવાના છે. તો થીટા તરીકે અહીંયા એ ખૂણો લેશું આપણે આકૃતિમાં. હા, અહીંયા તમારે થીટા દર્શાવવાનો હોય, ન દર્શાવો તો ચાલે, આવી રીતે રાઉન્ડ કરશું એંગલ. તો sin a એટલે તો ગુણોત્તર તમે બધાએ આપણે ફર્સ્ટ લેક્ચર ઇન્ટ્રોડક્શનનો જે લેક્ચર છે એની અંદર જોયેલું છે. sin એટલે શું થાય? સાબા અપવન કર્ણ, સામેની બાજુ છેદમાં કર્ણ, કોની? થીટાની. તો અહીંયા થીટા તરીકે કયો ખૂણો છે? a. તો sin a એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? સામેની બાજુ છેદમાં કર્ણ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો a ની સામેની બાજુ કઈ છે? BC, અને કર્ણ તરીકે કઈ બાજુ છે? AC. તો BC ના છેદમાં AC ડાયરેક્ટ તમે મૂકી દો આકૃતિમાં જોઈને તો પણ હાલશે, બરાબર? તો સામેની બાજુ BC નું માપ કેટલું આપ્યું છે આપણને? 7, અને કર્ણ તરીકે AC માપ છે કેટલું આપેલું છે આપણને? 25. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો અહીંયા sin a ગુણોત્તર છે એ આપણને મળી ગયો 7 ના છેદમાં 25. ખ્યાલ આવે છે બધાને? શું કર્યું અહીંયા? sin ગુણોત્તરનું જે સૂત્ર છે sin થીટાનું, સામેની બાજુ છેદમાં કર્ણ, પણ થીટા તરીકે અહીંયા કયો ખૂણો આપેલો છે આપણને? a. ચાલો બીજો ગુણોત્તર મેળવીએ, cos a. તો અહીંયા a ની સાપેક્ષમાં આપણે જોશું. cos થીટાનું સૂત્ર કયું છે વિદ્યાર્થી મિત્રો? પાસેની બાજુ છેદમાં કર્ણ. તો પાસેની બાજુ અહીંયા આપણને આકૃતિની અંદર તમે જોઈ શકો છો કઈ છે? AB. a ની પાસેની બાજુ, જો a અહીંયા ખૂણો છે તો પાસેની બાજુ કઈ બનશે? AB, અને કર્ણ કયો બનશે? AC. ખ્યાલ આવે છે બધાને? AB ના છેદમાં AC. તો AB નું માપ આપણને કેટલું આપ્યું છે? 24, અને કર્ણનું માપ કેટલું છે? 25. ખ્યાલ આવ્યો? તો આ ફર્સ્ટ જે પરિણામ છે આપણે જોયું, sin a અને cos a ગુણોત્તર મળી ગયા. હવે ત્યારબાદ બાકીના બે ગુણોત્તરો આપણે મેળવવાના છે. બીજું પરિણામ sin c અને cos c. તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ આપણે શું જોઈએ? sin c એ ગુણોત્તર આપણે મેળવવો હોય તો sin થીટા એટલે શું થાય? પાસેની બાજુ સામેની બાજુ છેદમાં કર્ણ, પણ અહીંયા હવે જે સૂત્ર છે એ જ પાછું નહીં આવે. ખ્યાલ? સૂત્ર તો સામેની બાજુ છેદમાં કર્ણ છે, પણ અહીંયા જો BC ના છેદમાં AC હતું તો ત્યાં આપણે એ નહીં મૂકીએ. શા માટે? તો કે અહીંયા થીટા તરીકે હવે તમારે કયો ખૂણો લેવાનો છે વિદ્યાર્થી મિત્રો? C ને સાપેક્ષમાં રાખીને પાસેની બાજુ સામેની બાજુ જોશું. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો ખૂણા C ની સામેની બાજુ હવે કઈ છે? AB. ખ્યાલ આવે બધાને કેવી રીતે દાખલો ગણશું?
સામેની બાજુ ગુજરાતીમાં ન લખીએ તો ચાલે, સીધું આકૃતિ ઉપરથી જે ABBCAC હોય આપણે મૂકશું. અને કર્ણ તરીકે તો એ જ બાજુ રહેશે, બદલશે નહીં. એનો અર્થ કે AB નું માપ કેટલું છે 24 અને કર્ણનું માપ કેટલું છે 25. સમજાય છે બધાને? અને ત્યારબાદ cos C. તો cos થીટાનું સૂત્ર કયું છે? પાસેની બાજુ છેદમાં કર્ણ. તો પાસેની બાજુ જોવું જોઈએ, ખૂણા C ની પાસેની બાજુ કઈ છે? BC. અને કર્ણ તરીકે કઈ બાજુ છે? AC. BC ના છેદમાં AC એટલે કે 7/25. ખ્યાલ આવે છે બધા વિદ્યાર્થી મિત્રોને? છે ને એકદમ સરળ દાખલાઓ, પણ સૂત્ર ખાસ આવડતા હોવા જોઈએ. ઓકે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજો દાખલો જે આપેલો છે આપણને, એની રકમ શું આપેલી છે? આકૃતિમાં આ tan P - cot R છે એનું મૂલ્ય આપણે મેળવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આકૃતિની અંદર જુઓ શું આપેલું છે આપણને? કાટકોણ ત્રિકોણની અંદર બે બાજુઓના માપ દર્શાવેલા છે. એક બાજુનું માપ છે 12 સેન્ટીમીટર અને કર્ણ તરીકે જે બાજુ છે એનું માપ છે 13 સેન્ટીમીટર. તો હવે આપણે tan અને cot નું માપ મેળવવું હોય તો tan થીટાનું સૂત્ર કયું છે? સાબા અપવન પાબા. અને cot થીટાનું સૂત્ર કયું છે? પાબા અપવન સાબા. એટલે અહીંયા જુઓ આપણે સામેની બાજુ અને પાછળની બાજુ મૂકશું. અહીંયા આ બે, આ તો કર્ણ છે એટલે એક બાજુ ખૂટે છે, એટલે પ્રથમ જે બાજુ ખૂટતી હોય પ્રથમ મેળવશું. બરાબર? ફર્સ્ટ જે દાખલો આપણે જોયો એની અંદર પણ આપણે વાત કરી હતી. વિદ્યાર્થી મિત્રો પ્રથમ પાયથાગોરસના પ્રમેય મુજબ, હવે દરેક જગ્યાએ પાયથાગોરસનું પ્રમેયમાં આપણે લખશું નહીં, સીધું સૂત્ર મૂકીએ. કર્ણના વર્ગ બરાબર બાકીની બે બાજુ એટલે કે PQ² + QR². ખ્યાલ આવે છે બધાને? ચાલો હવે PR નું માપ આપણને આપેલું છે અહીંયા જુઓ વિદ્યાર્થી મિત્રો કેટલું છે? 13. PQ નું માપ પણ આપેલું છે કેટલું? 12. અને QR બાજુ છે એ આપણે મેળવશું. તો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ છે 13 નો વર્ગ કેટલો થશે? 169. 12 નો વર્ગ કેટલો થશે? 144 અને પ્લસ QR². હવે QR નું માપ આપણે મેળવવું તો એનું સમીકરણનો કરતા બનાવશું. તો આ +144 છે બરાબરની સામે જશે એટલે કેવા થઈ જશે? -144. એટલે QR² બરાબર 169 - 144. તો QR બરાબર વર્ગમૂળમાં આ બેની બાદબાકી કેટલી થશે? 25. તો વિદ્યાર્થી મિત્રો QR બાજુ છે એનું માપ આપણને કેટલું મળ્યું છે? 5 સેમી. ખ્યાલ આવે છે બધાને? પ્રથમ આ રીતે જો કોઈ એક બાજુનું માપ ખૂટતું હોય તો એને પાયથાગોરસના પ્રમેય મુજબ આપણે મેળવશું. અને હવે 3 બાજુનું માપ આપણી પાસે છે જુઓ. તો ત્રિકોણની 3 બાજુના માપ આપણને ખ્યાલ હોય તો 6 પૈકી કોઈ પણ ગુણોત્તર છે તે આપણે મેળવી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયાથી તમે પ્રથમ tan P મેળવો અને ત્યારબાદ tan R બેયના અલગ અલગ મૂલ્ય મેળવો અને પછી બંનેની બાદબાકી કરો તો પણ ચાલે. અને ડાયરેક્ટ સીધું બાદબાકીની અંદર જ આપણે કિંમતો મૂકશું તો પણ ચાલશે. ખ્યાલ આવે બધાને? ચાલો તો tan P - tan R. તો tan P ની વેલ્યુ છે એ મેળવવા માટે એનું સૂત્ર મૂકવું પડશે. તો tan થીટા તરીકે અહીંયા જો થીટા તરીકે કયો ખૂણો લેવાનો કીધો છે? P. તો tan P એટલે P ને સામેની બાજુ છેદમાં પાછળની બાજુ મૂકવાની છે, પણ કયા ખૂણાની? ખૂણા P ની સામેની બાજુ. આ ખાસ જોજો, થીટા તરીકે અહીંયા આપણને ABC PQR જે ખૂણો આપ્યો હોય એની સાપેક્ષમાં આ સામેની બાજુ પાછળની બાજુ આપણે નક્કી કરશું. તો tan P એટલે ખૂણા P ની સામેની બાજુ કઈ છે? QR. ગુજરાતીમાં ન લખો તો ચાલે. ઓકે. અને પાછળની બાજુ કઈ છે? PQ. માઇનસ tan R, તો સોરી cot R. તો cot થીટા એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? પાછળની બાજુ છેદમાં કર્ણ. તો અહીંયા હવે આ પાછળની બાજુ નથી લેવાની, R ની પાછળની બાજુ લેશું. અહીંયા R ની વાત કરે છે, થીટા તરીકે ખૂણો R છે. તો R ની પાછળની બાજુ કઈ છે વિદ્યાર્થી મિત્રો? QR. અને સામેની બાજુ કઈ છે? PQ. તો અહીંયાથી તમે જોઈ શકો આનો આન્સર શું આવશે? 0. કારણ કે આ પ્લસ છે, આ કેવું છે? માઇનસ. પણ આપણે કિંમતો મેળવવી પડશે બરાબર, ત્યારબાદ એની બાદબાકી થશે. તો
અહીંયા આવશે 5/12 માઇનસ અહીંયા પણ શું આવશે 5/12. તો આખું પ્લસમાં છે, આ કેવું છે માઇનસમાં છે, એટલે આન્સર શું મળી ગયો આપણને 0. ખ્યાલ આવે છે? એકદમ સરળ. એટલે ખાસ આવા જે શરૂઆતના દાખલા છે એની અંદર તમે પ્રેક્ટિસ કરજો, અને સૂત્ર છે એ પણ જો હજી ન આવડતા હોય તો એની પણ તૈયારી સાથે કરતા જજો. ઓકે.